હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું સોરઠ ફૂડ કોર્નરમાં। તો આજે આપણે ચણાના લોટવાળો મરચાંનો સંભારો બનાવીશું। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। સૌપ્રથમ સંભારા માટે અહીં મેં મરચાંને લાંબા કટ કરીને લીધા છે। મીઠું, ખાંડ, હળદર, રાઈ, શેકેલો ચણાનો લોટ, હિંગ અને લીંબુ લીધું છે। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। સૌપ્રથમ અહીં એક પેનમાં 3 થી 4 ચમચી તેલ એડ કરવાનું છે। તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ એડ કરી દઈશું। હિંગ એડ કરી અને મરચાં એડ કરી દઈશું। તેને મિક્સ કરી દેવાના છે। મરચાં સંતળાઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે। હવે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું। ખાંડ એડ કરવાની છે। થોડી હળદર એડ કરવાની છે। લીંબુ એડ કરી તેને બરોબર મિક્સ કરી દઈશું। મરચાં છે તે થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે। હવે તેમાં શેકેલા ચણાનો લોટ એડ કરીશું। ગેસની ફ્લેમ સ્લો રાખીશું। તેને બરોબર મિક્સ કરી દેવાનું છે। તો તમે જોઈ શકો છો આપણો સંભારો છે તે રેડી છે। થેન્ક યુ।